મરમાન સરોવરના મારી હંસી બેઠી ગયું પાણી આવે છે મારી મામી ભીની ભક્તિ અમીરની દેવી નાનજીની દેવી દુઃખ વગરનું ધર્મની કસોટી વગરનું ધર્મ નથી મને એને હાસો આત્મો બતાવવો જોઈએ એની હાલો રોવું જોઈએ મામા દેવીને હાસો આત્મો દેખાડવો દેવી ખાવાની ક્યાં ભૂખી છે મને અમાર બટુકડામાં આ ભાવથી દેવી ખાવા ઉતરી છે અને આજે એક મહિનાના ઉજાગરા દેવી હાટુ કામ ધંધા મૂકી આ ખીજડાની જગ્યામાં પડ્યા છે आज देवी खावा उतरी सर मारी के भाई एक वर्ष पहला हमारे देवी नो पूजा को थई जाता मारी देवी ने काम करવું હતું ને મારા બાબા નાનજીની દેવીને મારા કામ કરવું હતું કારણ કે હું તો ગરીબ છું હું દેવીને શું સંભાળી શકું પૂરા કમાણા ફકીર મારા બાપ નાનજીના ઓશિયાલા હું દેવી મારા બાપ ભીખ લઈ ગઈ પોપટી યુનિવર્સિટી નું નબળું તને ભેટ્યું મારા ભરતીના મેં તમારી કીધી શું નથી કરી દીધી મારી યુનિવર્સિટી એમ આવ્યું નાના નાના પહોળાને મૂંગાને બોલતા કર્યા હો મૂંગાને બોલતા કર્યા મારા બાપ નાનજીની દેવી મારા બાપ ભાણિયા અમીરની મારા બાપ પોપટી આવી લાગે
ભુવા ભેગો રમે છે મારી નાય ગઈકાલે છોકરાની આવડી જ ઉંમર હતી પણ અસાભાઈ દાદા રોતા હતા અનંતપુરના ઝાડવા રોવા ગયા છોકરો સાંભળતો નતો એક ઓપરેશન કર્યું બે ઓપરેશન કર્યા છોકરો સાંભળતો નતો બોલીએ કે નહીં સાંભળીએ કે નહીં પછી એના દાદાના ખોળામાં લઈ અને જોડીમાં નાખી દેવી પાસે વીંજ કર્યો મને અમારા પહોળાએ ક્યાં ગુનો કર્યો તારો પણ મારા બાપ નાનજી ની દેવી બોલે બેટા આ જગ્યામાં માંગો ઈ નો કરી દઉં ને અને મારા અબોડ પોઈન્ટ ખેડની જો માયા મૂકીને વહી જાવ ને તો તો બંગડાનો રખો મારો જાગી થઈ જાય બની જાય સાંભળો મે બંગલાના રખા વજીત આયા કરાર નો શેત રૂત મને મારી પોપટી એવી વસતી તમને નો શેત સુલેવારો બાપ તમારા ઓશેડા હુડા મને નાનજી ની દેવી મને હમીદ ની દેવી મને ઓહમાં લાગે રવા દો મને રોતા જમાડો માં અને માગો ઈ કરી દઉં આ તમે માગો અને નાનજી ની દેવી જો દેતા પાછી પડી જાવ ને તો મને હમીદ ની દેવી મને જગતમાં મને ખોઈ નાખે વસ્તી રોવે છે આમ જો નાના નાના પહોળા રોવે છે શેતરતી ની બેટા મને ભાવથી જમાડી છે ને તમારા ભાવમાં જો ભૂલી ન પડી જાવ ને તે નાનજી ની જીવને કેટલા મને કોઈ લાગે એક મહિનો થયો બહુડી જાતર ખાવાની હતી બહુડી જાતર ખાવાની હતી મારી નાય પણ દેવીને કીધું કે રે મળી આ દેવી આજ ખાવા ઉતરી છે એની કમાઈ નું ખાવા ઉતરી છે અને ભાવ નો કણું ખાવા ઉતરી છે સુખ સુખ ના બે શક્તિ દાણા જોતા ત્યારે મારા બડુક ભુવા એક તો નબળું પાણી ઘરમાં હોય ન હોય ટકનું લાવી ટીકનું માયા નો માંગી ટકનું લાવી ટકનું ખાય જોતા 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 અમર સોગડી આવી મામાને એટલું કીધું કે મારી વસ્તી મને લાલ દાંત કરાવો મને લાલ દાંત કરાવો મને વિહળી ને મને કુડા બદલી ને મને કુડાઈ કે દીયું મને કરાવો તેથી મારા બાપ ઉલકાની દેવી જામી મારા બાપ બોલાની દેવી તન જાજા જહરા શેસરવા દીદી ની જગ્યા એ મારા સલા તારી મારી વાત છે ને આ જગ્યાની માલ પર જો 100 ઘડી ઊભી રહેવા દઉં અને હાલ કેવાનો વધારે રહેવા દઉં ને તેરી મને ડોહલે ની ઢીલ મને કોઈ લાગે एक दिन तो बोली थी चालो मारे पोपटिया की बस्ती
હાલો ખીચડે અને ભમરાના રખા વજીતા લુણકાની દીવી મડાણ માની દો અજો શેતરવા દવલે તેદુને ડોહલાની દીવીને જગતમાં મને કોઈ અને દુઃખ કોને બેઠા હતા જ્યારે પારકા તરસોડે ને એનો અફસોસ ન થાય લક્ષ્મણ મામા પણ પોતાના જ્યારે તરસોડે ને તો એના ઓરતા થાય પોતાનો બાપ હોય જ્યારે તરસોડે દે ને માણા કે છે ને અમારા નાનજી બાપા ને ભીખા બાપા જગત બધાને ખબર છે ભાઈ એની માથે કેવા દુઃખ હતા એક તો નબળ પહોળા મારી ના પોતાના બાપે તર છોડી દીધા પોતાના બાપે તર છોડી દીધા એની માથે કેવી વીતી છે આ એમના ઇતિહાસ ગવાતો નથી ઘણી વખત ગાયેલો છે પણ જ્યારે જ્યારે આપણે વાત કરી ત્યારે સમય તાજું થઈ ભાઈ જ્યારે મારી રાત એ જૂની જગ્યામાં દુઃખ પડ્યું મારા બાપ નાનજી માથે મારા બાપ ભીખા માથે પોતાનો બાપ આવી મધરી રાત થઈ ને એક સ્ત્રીના કહેવાથી બે પહોળાના લઈને હાલી નીકળે હાલો બાપ શિકારે જાવું છે મધરી રાત બની ગઈ મધરી રાત હું તો કહું છું બાપ દેવી સિવાય કોઈ ધણી નહીં કોઈ કોઈનું જગતમાં છે કોઈ કોઈનું દુનિયામાં છે નહીં સમય આવે તો લુગડું હૂકું ન થાય ઉથી કહેવત કીધી છે ભાઈ આમ જ આ મધરી રાત થઈ જાય મારા બાપ નાનજી મારા બાપ ભીખા પોતાનો બાપ મારી નાથ પણ એનો દુબળો દેહ કેવો હતો નાનજી બાપાનો પહેરવા લુગડું નતું ઉગાડું ડીલ હતું ઉગાડું ડીલ ટૂટ લફાટ સદી પેરેલી મરજો એની કોઈ મોટી ઉંમર નહોતી નાની નાની ઉંમર હતી નાની નાની ઉંમર અને માના કે છે ને દુઃખ આવે તો કોઈ ન હોય વેરાન પકડો અને શેઢાડીનું ભોણ હતું ત્યાં જેનું બહાર રાખ્યા હો ક્યાં વઈ ગઈ મારા બાપ હમીરી ક્યાં વઈ ગઈ મારા દાદા નાનજીની
મેઘલી મસી ગયેલી તમારા ટમનો અવાજ આવે મેઘલી મસી ગયેલી મધરી રાત થઈ ગયેલી ગમ ઘોર અંધારું બે ભાઈ ઓલાની સામુ જોવે ઓલાની સામુ જોવે ભાઈ આ બાપુ શું કરે છે આ જગ્યામાં એનું નામ લેતા આ માણસ નામ પાડે છે બા તે આંખમાંથી આહુડા પડી ગયા જલવા કોને બેઠું બતાવી અને બસમાં દેહવટો દીધો દેહવટો દેવાનો સમય આવ્યો તે બે ભાઈ વિચાર કરતા હતા ભાઈ કઈ બાજુ જાવ હવે દુનિયામાં આપણું કોઈ નથી મનનાથ દુનિયામાં આપણું કોઈ નથી તઈ પોતાના બાપને કીધું કે બાપા રવા દે અમને જીવતા વહી જવા દો અમે કોઈ દી પાછા નહીં આવીએ પછી બાપને દી આવે બસડા માથે મરીનાથ દિયા આવે મારો બાપ હમીરી દીવી મારો બાપ ભાણ્યા બસડા ની પણ ઉગાડું ડીલ હવે બાપના તરસોટ થઈને કેટલી વેદના થતી છે દોડીને બંધ ભરી ગયા બાપા રવા દે તું કે તો મેં પાછો લઈ નહીં જોઈ પણ પાછા ભાઈ જેનું ઉગાડું ડીલ અને હાથમાં દાંતણની હોટી હતી ને જ્યાં ઘા કર્યો ને ત્યાં તો મને વીજળી સિંધુડી દાંતણની હોટી અને ઉગાડું ડીલ અચ્છા હોટીનો ઘા કર્યો ને તરફડિયા મારવાનો હો તઈ મારી સિંધુડી મારી વીજળી આવીને ફીરે ખમા ખમા મારા નાનજીડા મારા ભીખલા હાલો હાલો તમારી ભેગી સૌ અને તમારી માયા મૂકી જો વહી જાવ ને તો વનનું લાકડું બની સેમાં હરકી જાવ મારી નાય અમુક વાત માણસ ને કાલ કે લાગી જાય છે ભાઈ પણ હું તો એમ કહું છું સરોવર વગરના હસડા અને હસડા વગરનો સરોવર ખાડો બની જાય મારી રાત તે હાલતા થયા ને દાંતણની હોટીનો એક બે ઘા કરી લીધો કે બાપ હવે પાછું વળી નહીં જોયું બે
બે ભાઈ ઉગાડા પગ દુબળો દે હાલ ભાઈ આપણું કોઈ નથી હવે દેવી રૂઠી ગઈ આપણું કોઈ દેવી હારાના હંગાથે રહી ગઈ અને તેથી હાથમાં લાકડી 80 વર્ષની ડોલ લઈ ઘુઘરીનો ગંકાર મરી વિહોજ મારા બાપ ભાણિયા વિશ્રામની દેવી મારી વિહોળી સી ધોળી હાલને મરલા જીના મર બિખલા હાલો તમારી ભેગી આવું હાલતા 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 ક્યાં જાય બાપ ગઢડીએની જગ્યામાં મારા બાપા ભાણિયા વિશ્રામની દેવી મારા બાપા અમીરની દેવી 4 વાગ્યાનો સમય થાય જનની સીધરતી જનમુ સોયા જનની સીધરતી સોયા અડાણે આ થોડી મોટી વસ્તી મારા બાપ પોપટીની વસ્તી રોવે છે ને મળે જગત માયા મુખે પણ તું માયા મુક્તિ અમારું જગતમાં નબળાનું કોઈ નબળે સમય થયો ગરડિયાના સીમાડામાં આવે અમારા ઝાલન બાપા હજી હાલમાં એમને દેવી માથે બહુ ભાવ છે હાડની ખાલ કરી નાખ્યા સમય આડની ખાલું કરી નાખી છે અને એનો છોકરો રહ્યો ને મેં કીધું ભાઈ કેમ મોડો પડતો જાસ પણ જેને દેવીનું દુઃખ હોય જેને પલે પલે દેવી યાદ આવતી હોય ને મને ખબર નથી અમારા નીતિનભાઈ દેવી વાત કરતો હતો કે ભાઈ દીવ ઉગે અને મારી વિહોજ મારી સિંધુડી મારી વિહોળી એને યાદ આવે પણ બાપ અમારા બાપ પોપટીની વસ્તી આજ આ જગ્યામાં નબળ બની છે અને નબળનો કોણુકો ખાય ને ગરીબીનું બી વાવેતર વાવે ને બેટા તો એકના અનેક ઝૂંપડા ન બનાવી દઉં તેથી રાનજીની દેવની જગતમાં મને કોઈ લાગી જાય મિત્રો જેમાં સુખિયા વાલી વાલી એમાં દુખિયા સો મિત્રો ભાઈ મને બહુ સાંભળે એની મર્યાદા છે જાય
પણ જેના બાળા પણમાં માવતર ભરે અને સોઈ તો સુના વાવાય. અમારા નાનજી બાપા અને ભીખા બાપાના માવતર નહીં સાંભળતા હોય પણ એનું માવતર આજ મારી વિહળી સિંધુડી વળી ગઈ છે. એ મટાડા આ જગ્યામાં જેને વ્યવહારિક વાણીઓ બનાવ્યો છે ને અમારા મકેશભાઈ એના બાપની ગેરહાજરી છે. અને પોતાની જનેતા ખાટલામાં પડીશ બાપા પણ દેવીને નથી કેતો કે મારી તને દી આવે ને પણ મારી વસ્તીની સિયત નથી. મારી વસ્તી સિયત નથી મારા બહુની માયા મુક્તિ મારું જગતમાં કોઈ છે નહીં. હું ગરીબ છું મારું ઝૂંપડું ગરીબ છે પણ મારી વીહડી છે દુડી ગરીબ નથી. હો જા બેટા તારા બસડા કદાચ રોવે ને આહોડે તો ઊભી ન થઈ જાવ તેને મને અમીની દિન મને નાનજીની દિન જગતમાં મને કોઈ લાગે બાપ. અને બેટા તો ક્ષેત્રમાં ઊભી થાવ ને તો ભંગડાનો રખો મારો જામીન બની જાય. જો જે દાય દેશ મને તું રાજી કરતી સો ઘડિયું ભી રહેતી નહીં. મને 1 મહિનો આ પડ્યા છે 1 મહિનો થી પણ બેટા હાથ કરો જો તમને હોકારો ન આપું ને કારણ કે બંગલાના રખા વજીતા મેં બોલી પાડી છે. આવો નવો ભાવ મારી પોપટીની વસ્તી તમે રાખો અને બંગલાનો રખો તો ક્ષેત્રમાં ઉભો થાવ ને તેની જગતની માલમાં મને ભંગડાના રખાને વાત
સસનનું હિસાબ જો દેવી વસ્તીનો હિસાબ શું કહી આવે ઘરમાં કાંઈ નો દેવીને ખવડાવવા ઉતારે ને અમારા બટુકમાં એના ઘરમાં કઈ હતું નહીં રેવા હાટું સાજન સાપરો વાલ્યું મને વાત કરતા હતા ને રેવા હાટું સાજન સાપરો વાલ્યો હવા લાખ નું માથે લેણું એને પૈસા દેવાના હતા સાહેબ સોપડા માંથી નામ કાઢી રાખ્યો ક્યાંય નામ ન મળ્યું દેવીની બોલી હતી અસરભાઈ અને આથી હિસાબ ચૂકવવા ગયો મને એમણે વાત કરેલી બાપ આથી હિસાબ ચૂકવવા ગયો ન્યા ગયો તે ભાઈ મારે કેટલા પૈસા દેવાના હા બટુક ભુવા તમારો હિસાબ મારી વિહલી સિંદુડીએ સુસુદી દીધો હાલ ને મારા બટુકીએ તું ગરીબ હા હવા લાખ રૂપિયા દેવાનો ન્યા જેનો ભરો ભાઈ મારે કેટલા પૈસા દેવાના એ છે મને ડોહળી બની અને હિસાબ સુખી એવી આને મરી જગ્યામાં મને લાલ દાત કરાય મને મને બટુકીએ તારી મારી બોલી શું હતી તારી ને મારી બોલી શું હતી તારી ને મારી બોલી તું બોલ્યો તો મારો ભૂવો બોલી ગયો ને અને બેટા ઉનાની મહેમાન ગતિ જો નો કરું ને તેને આ જગ્યાની માલિક મને નાનજી ની દેવીને જગતમાં મને કોઈ લાગે બાપ ઈ બોલી પાડી દીધી પણ એક સરદારનો પટેલ એની માથે લેણું થઈ ગયું અને મારા ભરત મામાની લારીએ જઈને એટલું કીધું કે ભાઈ મારી માથે લેણું થઈ ગયું તારી દેવી મારું કામ કરી દે તારી દેવી મારું કામ કરી દે તારી દેવી કેમ કરી દઉં અરે મારા ભદ્ર ભરતિયા મારા બટકિયા જોઈ વેવરા સુખમાં ઝાખો પડવા દઉં ને અને જાતા જગના પાયે હાથ પેઢી જો વ્યવહાર નો લઈ આવું ને તેથી મને ભાણિયા વિશ્રામની જઈને મને ખોટ લાગે બાપ મારી બોલી નહોતી કે હું કમાઈ આવું મને આપો એ તો હું રડું મારી વસ્તીને ખવાડીશ પણ પેલા મારો ભૂવો બોલ્યો તો મારી દેવી ને લાલ દાત કરાવો મારી વસ્તી એ દેવી સાંભળી ગઈ કે લાઈએ બોલીનો વ્યવહાર મને નાનજીની દેવીને સમાય બહુ દુઃખ આવ્યું આજની તારીખમાં પણ દેવી એવો પરસો કર્યો વસ્તી બહુ રોઈતી હોય મારી તો જમવા ઉતરી
અંતારો સાંજે હુકમ લીધો તો રજા દે તમે ભારત લેવા જાય તેથી મારી નાય કસોટી આવીને તે મારા બાપ લુણતાની દિવ્ય સહી કરી હતી ને મારા બાપ ડોહલાની દિવ્ય તે મારા ભાજિયા મારા બટુકિયા સુલેવા રોસો હાલો ડોહલાની દિવ્ય ભેગી આવી સૌ અને બેટા 100 ઘડી રોકાવને તે મને ડોહલાની દેવીને જગતમાં મને ખોટ લાગે મારી વસ્તી સુલેવાનો અને કરી લો ઓરતા જો તમારા મનના ઓરતા પૂરા ન કરી દઉં પણ લાવો લાવો મારો સમય આવી ગયો મારો 100 ઘડિયું આવી ગયું લાય મારા ભરતિયા લાય મારા મુકેશ લાવો મારા જમવાનો ટેમ આવ્યો મને વિહળી મને સિંદૂરી મને લાલ દાંત કરાવો તમારી ભાવની ભૂખ જો નો ભાંગતી જાવ ને તે ભંગડાનો રોખો મારો જામીન પડી જાય મારી નાક બોલો મારી વસતી મેં જગ્યામાં મૂંગાને બોલતા કર્યા અને હજી માયા માંગો મેળ્યું બોલાયું માંગો ધન દોલત માંગો આજ મારી વસ્તી જો માયાના મોંઘા નો બનાવતી જાવ ને તો તમને રાંજીની દેવીની જગતમાં પણ બેટા અમારા બાપ રાંજીની દેવીની કીધી કરજો એના કયા માથે હાલ્યા આવો જો તલવારની ધાર હોય જો ઊભી રહો ને તે મને નાનજીની દેવીનો ભાણિયા વિશે દેવીનો કોઈ લાગ્યા બાપ આમણે